નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ કોચિંગ ક્લાસીસની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 14 એટલે કે ઉર્જાના સ્ત્રોતો, જેની અંદર આપણે આગળ ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો વિશે વાત કરી રહ્યા છીએ, જેની અંદર આપણે અશ્મિભૂત બળતણ વિશે, થર્મલ પાવર પ્લાન્ટ, જળ વિદ્યુત પ્લાન્ટ બરાબર છે તેના વિશે વાત કરી હતી. તેમજ ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે ટેકનોલોજીમાં કઈ રીતે સુધારા કરવાના છે તેના વિશે પણ આપણે વાત કરી હતી. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આગળના લેક્ચર ન જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર એ લેક્ચર અવેલેબલ છે, તે જોઈ લેવા. આજના લેક્ચરની અંદર આપણે વાત કરીશું વૈકલ્પિક અથવા તો ઉર્જાના બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો વિશે આપણે વાત કરવાની છે, જેની અંદર મુખ્ય સ્ત્રોત આવે છે સૂર્ય ઉર્જા. કઈ ઉર્જા? સૂર્ય ઉર્જા. તો આપણે આજના લેક્ચરની અંદર આ સૂર્ય ઉર્જા વિશે અને સૂર્ય ઉર્જાને કારણે ચાલતા બે ઉપકરણો એટલે કે સોલાર સેલ અને સૂર્ય કુકર વિશે પણ માહિતી મેળવવાની છે. તો ચલો આપણે શરૂ કરીએ. પહેલો સવાલ કે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે સૂર્ય ઉર્જા સમજાવો. બરાબર છે. બિન પરંપરાગત એટલે કે લોંગ ટાઈમ સુધી આપણને યુઝફુલ હોય તે ટાઈપનો ઉર્જાના સ્ત્રોતની અહીંયા વાત કરી છે. તો લગભગ 5 અબજ વર્ષોથી હાલના દરે પ્રચંડ ઉર્જા એ સૂર્યમાંથી ઉત્સર્જિત થઈ રહી છે. હજુ બીજા પણ 5 અબજ વર્ષ સુધી સૂર્યમાંથી જ આ જ દરે ઉર્જાનું ઉત્સર્જન થતું રહેશે. એવું કહેવાય છે કે લગભગ 5 અબજ વર્ષથી સૂર્યમાંથી અત્યારે જે આપણને ઉર્જા મળે છે એટલી ને એટલી ઉર્જા કન્ટિન્યુઅસ છેલ્લા 5 અબજ વર્ષથી, બરાબર છે. તમે કોઈ પણ ધર્મનું પ્રાચીન જે છે બરાબર છે એ કોઈ પણ ધર્મની અંદર તમે પ્રાચીનમાં જાઓ તો ત્યાં હંમેશા સૂર્યનો ઉલ્લેખ તો થયેલો જ હોય છે. કોઈ પણ ગ્રંથ તમે લઈ લો, કોઈ પણ ધર્મની અંદર, બરાબર છે. મતલબ કે પુરાણોની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે સૂર્ય એ આદિકાળથી આપણને જોવા મળે છે. એટલે 5 અબજ વર્ષથી કન્ટિન્યુઅસ આપણને આટલી જ ઉર્જા આપે છે અને હજી પણ લગભગ બીજા 5 અબજ વર્ષ સુધી આ જ પ્રકારે ઉર્જા મળતી રહે છે. સૂર્યમાંથી ઉત્સર્જિત ઉર્જાનો બહુ થોડો ભાગ પૃથ્વીના વાતાવરણના બહારના સ્તર સુધી પહોંચે છે અને પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય છે અને આ ઉર્જાનો લગભગ અડધો ભાગ શોષણ પામે છે અને બાકીનો ભાગ એ પૃથ્વીની સપાટી સુધી પહોંચે છે. શું કીધું આપણને અહીંયા કે સૂર્યમાંથી જે ઉર્જા ઉત્સર્જિત થાય છે એમાંથી ખૂબ જ ઓછો ભાગ, બરાબર છે, એ પૃથ્વીના વાતાવરણ સુધી પહોંચે છે અને એ વાતાવરણમાંથી બી જ્યારે પસાર થાય છે તો એ ખૂબ જ થોડો ભાગ છે અહીંયા સુધી પહોંચેલો છે, તેમાંથી પણ અડધો ભાગ તો શું થઈ જાય છે? શોષાઈ જાય છે. એટલે સૂર્યની જે કુલ ઉર્જા છે એમાંથી તો આપણને બહુ જ ઓછો ઉર્જાનો જથ્થો આપણને મળે છે. બાકીનો બધો ઉર્જાનો જથ્થો અવકાશમાં જ રહે છે, બરાબર છે. વિચાર કરો કે એટલી ઉર્જામાંથી પણ આટલા બધા કાર્યો કરી શકતા હોય તો સૂર્યની 100% ઉર્જા જો આપણને મળતી હોય તો આપણે કેટલી કાર્યક્ષમતા અને કેટલી ઉર્જા આપણે મેળવી શકીએ. આપણા મોટાભાગના ઉર્જા સ્ત્રોતોના મૂળમાં સૌર ઉર્જા રહેલી છે. મોટે ભાગે તમે કોઈ પણ ઉર્જા લાવો અને એ ઉર્જાના ડીપમાં એટલે કે ઊંડાણપૂર્વક અભ્યાસ કરો તો આપણને ખબર પડશે કે એના ઊંડાણપૂર્વકના અભ્યાસની અંદર મોટે ભાગે આપણને કઈ ઉર્જા જોવા મળે છે? સૌર ઉર્જા જોવા મળે છે. અને સૌર ઉર્જા એક એવો છે એક અખૂટ સ્ત્રોત જે ક્યારેય ખલાસ થવાનો નથી. એટલે 10 અબજ 5 અબજ વર્ષ પછી ફરી પાછા એક નવા સૂર્યની રચના થશે. તે સૂર્ય કુકર, સોલર વોટર હીટર, સોલર પેનલ વગેરે ઉપકરણો દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. જ્યાંમાંથી આપણે સૂર્ય કુકર અને સોલર પેનલ વિશે આપણે આ ચેપ્ટરમાં અને સોલર સેલ વિશે આપણે આગળ જોવાનું છે, બરાબર છે. કે આ બધા ઉપકરણો જે છે જે આપણે રૂટીન લાઈફની અંદર યુઝ કરી શકીએ છીએ અને એની અંદર બળતણ તરીકે શાનો ઉપયોગ થાય છે? તો કે સૂર્ય ઉર્જાનો ઉપયોગ થાય છે. કોનો ઉપયોગ થાય છે? સૂર્ય ઉર્જાનો ઉપયોગ થાય છે. વર્ષના મોટાભાગના દિવસો દરમિયાન ભારતની અંદર સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. એક વર્ષ દરમિયાન લગભગ 5000 ટ્રિલિયન કિલોવોટ અવર જેટલી ઉર્જા મેળવે છે. એટલે કે સ્વચ્છ આકાશ હોય ત્યારે સરેરાશ 7 કિલોવોટ અવર પ્રતિ મીટર સ્ક્વેર, આ મીટર છે એટલે સ્ક્વેર છે એટલે અહીંયા ઉપર એની 2 ઘાત આવશે, સૌર ઉર્જા દૈનિક પ્રાપ્ત થાય છે. એટલે કે 7 કિલોવોટ અવર પ્રતિ મીટર સ્ક્વેર જેટલી ઉર્જા દૈનિક એટલે કે ડેલી આપણને એટલી ઉર્જા મળે છે, બરાબર છે. વર્ષના મોટાભાગના દિવસો દરમિયાન સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે કારણ કે ચોમાસાના દિવસો હોય ત્યારે સૌર ઉર્જા મળે નહીં, બાકી શિયાળા અને ઉનાળામાં આપણને સૌર ઉર્જા મળે છે. ચોમાસામાં બી કેટલાક દિવસો માટે. એટલે એક વર્ષ દરમિયાન લગભગ 5000 ટ્રિલિયન અને દૈનિક એટલે દિવસ દરમિયાન 7 કિલોવોટ અવર પર મીટર સ્ક્વેર જેટલી ઉર્જા આપણને પ્રાપ્ત થાય છે. ઓકે, તો આ વિદ્યાર્થી મિત્રો આપણે માહિતી જોઈ, બરાબર છે, કે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે સૌર ઉર્જા સમજાવો, બરાબર. ત્યાર પછી હવે આપણે જોઈશું
સૂર્ય કુકર વિશે. તો સૂર્ય કુકર એટલે કે સોલાર કુકર. સોલાર કુકરની અંદર આપણે તેની રચના જોવાની છે, તેની કાર્યપદ્ધતિ છે એ પણ જોવાની છે, તેના ફાયદા જોવાના છે, ત્યારબાદ તેની મર્યાદાઓ છે તેના વિશે પણ માહિતી મેળવવાની છે. તો સિદ્ધાંત, સૌપ્રથમ સિદ્ધાંત તો સૂર્ય ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરે છે. એકદમ સિમ્પલ છે, આપણને આઈડિયા આવી જાય. કુકર, તો કુકરની અંદર આપણે શું કરીએ છીએ? રસોઈ બનાવીએ છીએ. રસોઈ બનાવવા માટે આપણે કઈ જોઈએ? ઉષ્મા ઉર્જા જોઈએ, બરાબર છે. ગરમ કરીશું આપણે વસ્તુને શેકવા માટે, બાફવા માટે, બરાબર છે. એના માટે આપણે શું કરીએ? વસ્તુને ગરમ, એટલે ઉષ્મા ઉર્જાની આપણે જરૂર રહે છે. ઓકે, તો એ સૂર્ય ઉર્જાનું શામાં રૂપાંતર કરે છે? ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરે છે. તેની લાક્ષણિકતા છે કે કાળી સપાટી, બરાબર છે. સોલાર કુકર જે છે તેની જે રચના હોય છે એ રચનાની અંદર અંદરના ભાગમાં રંગ કેવો હોય છે? કાળો કલર હોય છે. કારણ કે કાળો કલર એ વધારે ને વધારે ઉર્જાનું શોષણ કરે છે, જે આપણને ખબર જ છે, બરાબર છે. બધા આપણે શું કરતા હોઈએ કે ઉનાળા દરમિયાન ડાર્ક કલરો ઓછા પહેરીએ છીએ અને શિયાળા દરમિયાન વધારે પહેરીએ છીએ. એનું રીઝન છે કે ડાર્ક કલર જે છે તે શું કરે? ઉર્જાનું વધારે શોષણ કરે છે, જેને કારણે તેની અંદરની સપાટી, નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે જોઈશું કે સોલાર કુકર કેવી રીતના વર્ક કરે છે આકૃતિ સાથે. હવે રચના, તો રચનાની અંદર એક અવાહક ધાતુની લાકડાની પેટી જેવી રચના ધરાવે છે, જેની અંદરની સપાટી કેવી હોય છે? કાળા રંગની, અને પેટી પર કાચની જાડી તકતીનું ઢાંકણ હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ એક આખી લાકડાની પટ્ટી છે, બરાબર છે, પેટી છે, સોરી, બરાબર. અંદરની સપાટી કેવી છે? કાળી છે. કેવી છે? કાળી. અને કાળો રંગ હોવાને કારણે શું થશે કે વધારે ને વધારે તે ઉષ્માનું શું કરશે? શોષણ કરશે. આ ઉપર જે છે, બરાબર છે, એના ઉપર એક કાચની પેટી હોય, એના ઉપર શું કરેલું હોય? એક પારદર્શક અરીસો લગાવેલો હોય છે. જ્યારે પારદર્શક કાચ લગાવેલો હોય એટલે શું થઈ ગયું હોય? પેક. અહીંયા શું છે? અરીસો છે. શું છે? અરીસો. પેટી સાથે સાદો અથવા તો બહિર્ગોળ અરીસો ગોઠવવામાં આવે છે, બરાબર છે. આ અરીસો અહીંયા તમે જોઈ શકીએ છીએ કે સૂર્યમાંથી આવતા કિરણો જે છે એ સૂર્યના કિરણો અરીસા પર પડે છે, અને અરીસા પરથી એ બધા કિરણો ક્યાં જાય છે? કે પેટીની અંદર જાય છે. અને પેટીની ઉપરના ભાગમાં, એટલે કે આ જે પોર્શન છે, બરાબર છે, એ ઉપરના ભાગની અંદર શું કરેલું હોય? ત્યાં એક પારદર્શક કાચ ગોઠવાયેલો હોય છે, જેને કારણે બહારના જે કિરણો છે અંદર તરફ જાય છે, પણ અંદરની ઉષ્મા બહાર આવી શકતી નથી, બરાબર છે. અને અંદરની ઉષ્મા બહાર ના આવી શકતી હોવાને કારણે અંદરનો જે ખોરાક જે છે તેને પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મળે છે, અને જેને કારણે તે શું થઈ જાય છે? બફાઈ જાય છે. શું થઈ જાય છે? બફાઈ જાય છે. ઓકે, તો આ આપણે જોયું તેની રચના, એટલે કે સૌપ્રથમ અવાહક ધાતુની લાકડાની પેટી જેવી રચના હોય છે, જેની અંદર, બરાબર છે, સપાટી કાળા રંગની હોય છે. પેટી પર કાચની તકતીનું ઢાંકણ હોય છે, એટલે કે આ પેટીના ઉપરના ભાગમાં. ત્યાર પછી શું આપણને કીધું કે પેટી સાથે સાદો અથવા તો બહિર્ગોળ અરીસો ગોઠવવામાં આવે છે, અને અરીસા પરથી સૂર્યના કિરણો, અહીંયાથી સૂર્યના કિરણો જે છે પરાવર્તન થઈ અને ક્યાં જશે? બધા જ કિરણો પેટીના અંદરના ભાગમાં જાય છે. હવે આના ફાયદા શું છે તે? તો નંબર 1, સૂર્ય કુકરનો ફાયદો શું છે? તેમાં ઉપયોગમાં લેવાતી સૌર ઉર્જા વગર ખર્ચે પ્રાપ્ત થાય છે. સૌથી મોટો બેનિફિટ આજના મોંઘવારીના જમાનાની અંદર આપણે વાત કરીએ તો એ જે ઉર્જા છે એ આપણને કઈ રીતે? વગર ખર્ચે, જેનું કોઈ પણ પ્રકારનું બિલ આપણે ચૂકવવું પડતું નથી. નંબર 2, તેના ઉપયોગથી બળતણ વાયુનો પણ શું કરી શકાય છે? બચાવ કરી શકાય. શું કરી શકાય છે? બચાવ કરી શકાય છે. એટલે કે આપણે જે અન્ય બળતણ વાપરીએ છીએ તે જગ્યાએ સૌર ઉર્જા વાપરીએ તો અન્ય બળતણનો આપણે બચાવ કરી શકીએ છીએ. તો તેના 2 ફાયદાઓ થયા. હવે આપણે જોઈએ તેની મર્યાદા. નંબર 1, કે આ ઉપકરણો દિવસ દરમિયાન જ ચોક્કસ સમયે, કારણ કે સૌર ઉર્જાને કારણે એનો ઉપયોગ થાય છે, તો દિવસ દરમિયાન ચોક્કસ ટાઈમિંગ હોય, એટલે સવારે 8 અથવા 9 વાગ્યાથી કરીને સાંજે 5 થી 6 વાગ્યા સુધી, કે જ્યાં સુધી આપણને સૂર્યનો પ્રકાશ મળી રહે છે ત્યાં સુધી જ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. નંબર 2, આ ઉપકરણો રાત્રિના સમયે તેમજ વાદળ છાયા દિવસોમાં ઉપયોગી નથી, બરાબર છે. રાત્રિના સમયે સૂર્ય તો હોતો નથી, તેમજ ચોમાસાના દિવસો દરમિયાન, એટલે કે વાદળછાયા દિવસોની અંદર પણ તેનો ઉપયોગ થતો નથી. ઓકે, તો આ થઈ તેની 2 મર્યાદા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોયું સોલર કુકર, બરાબર છે. તેનો સિદ્ધાંત જોયો, તો સિદ્ધાંત સૂર્ય ઉર્જામાંથી શામાં રૂપાંતર કરે છે? ઉષ્મા ઉર્જામાં. લાક્ષણિકતા કે કાળી જે પેટી છે તે વધારે ઉષ્માનું શોષણ કરે છે. ત્યારબાદ તેની રચના જોઈ, ત્યારબાદ તેના ફાયદાઓ જોયા, અને અહીંયા ગેરફાયદા અથવા તો તેની મર્યાદાઓ વિશે પણ માહિતી મેળવી. ઓકે, એવો જ એક આપણે બીજો પોઈન્ટ જોવાનો છે, સોલાર સેલ, કે જેની અંદર પણ બળતણ તરીકે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? સોલાર એનર્જી, એટલે કે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. નંબર 1, કે સૌર ઉર્જા એ દિવસ દરમિયાન કોઈ જ ઉપયોગી છે, પરંતુ સૌર ઉર્જાના ઉપયોગની આ મર્યાદા એ
સોલાર સેલ એટલે કે સૌર કોષના ઉપયોગથી દૂર કરી શકાય છે. સોલાર સેલ એ સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. શું કીધું આપણને કે સોલાર ઉર્જા એ દિવસ દરમિયાન જ ઉપયોગી છે, બરાબર. સોલાર ઉર્જા આપણે દિવસ દરમિયાન મળી રહે, બરાબર, ત્યાર પછી મળતી નથી. તો અહીંયા કે સૌર ઉર્જાના ઉપયોગની આ મર્યાદા સોલાર સેલ એટલે કે સૌર કોષના ઉપયોગથી દૂર કરી શકાય છે. જે શું કરશે, તેનો સિદ્ધાંત શું આવશે? સોલાર સેલ એ સૂર્ય ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતર કરે છે? વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે. શામાં રૂપાંતર કરે છે? વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. વિશિષ્ટ સોલાર સેલને સૂર્યની સામે રાખવામાં આવે ત્યારે તેમાંથી 0.5 થી 1 વોલ્ટ જેટલો વોલ્ટેજ ઉદ્ભવે છે અને આશરે, બરાબર છે, લગભગ કેટલા, તો આશરે 0.5 થી 1 વોલ્ટ જેટલો વોલ્ટેજ ઉદ્ભવે છે અને 0.7% જેટલો વિદ્યુત પાવર સર્જે છે. શું સર્જે છે? વિદ્યુત પાવર. શું કીધું આપણને અહીંયા? મેથેમેટિકલ એટલે ગણિતીય આંકડાની અંદર આપણને કીધેલું છે કે વિશિષ્ટ સોલાર સેલ શૂન્યની સામે રાખવામાં આવે તો તેની અંદર 0.5 વોલ્ટ થી 1 વોલ્ટ જેટલો વોલ્ટેજ ઉદ્ભવે છે અને તેમાં આશરે 0.7% જેટલો શું ઉદ્ભવે છે? વિદ્યુત પાવર. સોલાર સેલ જે, બરાબર છે, ઘણીવાર આપણે કેલ્ક્યુલેટરની અંદર પણ જોઈ શકીએ છીએ. ખૂબ જ વધારે સંખ્યામાં સોલાર સેલના સંયોજનથી તૈયાર થતી ગોઠવણીને સોલાર પેનલ કહેવાય. કારણ કે ઘણીવાર આપણે ખૂબ જ લાંબા, આપણે પવનચક્કીના એક્ઝામ્પલમાં જોયું છે ને કે એક જ પવનચક્કી હોય તો તેના પાવરનો આપણે કોઈ વધારે ઉપયોગ કરી શકતા નથી. એટલે ઘણી બધી પવનચક્કી લગાવી અને વિન્ડ ફાર્મ આપણે બનાવીએ છીએ, બરાબર છે. તે જ પ્રમાણે અહીંયા પણ કે ખૂબ જ વધારે સંખ્યામાં સોલાર સેલની સંયોજનથી તૈયાર થતી ગોઠવણીને શું કહેવાય છે? સોલાર પેનલ કહેવાય. શું કહેવાય છે? સોલાર પેનલ. વ્યવહારિક ઉપયોગ માટે તે ખૂબ જ વધારે પ્રમાણની અંદર વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે. સોલાર સેલની અંદર કોઈ ગતિશીલ ભાગ હોતો નથી, આથી તેની જાળવણી કેવી છે? ખૂબ જ ઓછી. સોલાર સેલ તમે જોયું હોય તો સોલાર પેનલ ઘણી જગ્યાએ આપણે કોઈ પણ અગાસી અથવા તો ટેરેસના ઉપર ઘણીવાર લગાવેલી જોવા મળે છે. તો શું હોય છે? સોલાર પેનલ હોય છે, બરાબર છે. અને એની અંદર કોઈ પણ ભાગ મુવમેન્ટ કરતો નથી, આથી તેની જાળવણી કેવી હોય છે? ખૂબ જ ઓછી. કોઈ પરાવર્તકના ઉપયોગ વગર ખૂબ જ કાર્યક્ષમ હોય છે. તે ખૂબ જ અંતરિયાળ અથવા દુર્ગમ અને ઓછા વસવાટવાળા, એટલે કે જ્યાં ખૂબ જ ગામડાઓ અથવા સિટીથી ખૂબ જ દૂરના વિસ્તારો છે જ્યાં વીજળી પહોંચતી ન હોય તેવા ભાગની આપણે વાત કરીએ તો જ્યાં વિદ્યુત વિતરણ લાઇન ખર્ચાળ અને વેપારી ધોરણે યોગ્ય ન હોય ત્યાં તેની સ્થાપના કરી શકાય છે. સોલાર સેલ બનાવટની પ્રક્રિયા ખૂબ જ ખર્ચાળ છે, એ પણ એની એક મર્યાદા છે, બરાબર છે. દરેક વસ્તુના ફાયદા હોય તે સામે તેના ગેરફાયદા અથવા તો મર્યાદા હોય. શા માટે ખર્ચાળ છે? તો કે તેની બનાવટની અંદર જે વપરાય છે વિશિષ્ટ શ્રેણીનો સિલિકોન અને સોલાર પેનલની બનાવટની અંદર આંતરિક જોડાણમાં ચાંદીનો ઉપયોગ થાય છે. એટલે ચાંદી અને સિલિકોન એ બંને ધાતુ છે કેવી છે? ખૂબ જ મોંઘી છે. કેવી છે? ખૂબ જ મોંઘી. અને ખૂબ જ મોંઘી હોવાને કારણે સોલાર પેનલ જે બનાવવાનો જે ખર્ચો છે તે પણ ખૂબ જ વધારે થાય છે. જે શું છે? તેની મર્યાદા છે. શું છે? તેની મર્યાદા. સોલાર સેલનો વૈજ્ઞાનિક અને પ્રાયોગિક પ્રયોજનમાં ઉપયોગ કઈ કઈ જગ્યાએ? તો કે કૃત્રિમ સેટેલાઇટ, માર્સ ઓર્બિટ જેવા અવકાશી સાધનોમાં મુખ્ય ઉર્જા સ્ત્રોત તરીકે સોલાર સેલનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે. મોસ્ટલી બધા એની અંદર શું હોય છે કે અહીંયાથી આપણે ઉપર પાવર કે ટ્રાન્સફર કરી શકવાના નથી અવકાશની અંદર. તમે લોકો કદાચ મિશન મંગલ પિક્ચર જોયું હોય તો એની અંદર આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે, કે એની અંદર મુખ્ય ઉર્જાનો સ્ત્રોત અવકાશની અંદર જે સેટેલાઇટ આપણે મૂકીએ છીએ અથવા માર્સ ઓર્બિટ જે પણ મૂકીએ છીએ એની અંદર મુખ્ય ઉર્જાનો સ્ત્રોત સૂર્ય જ હોય છે, કે એ સૂર્યમાંથી ઉર્જા મેળવ્યા કરે અને વર્ક કર્યા કરે. કારણ કે અહીંયાથી ત્યાં સુધી પાવર પહોંચાડવો અશક્ય છે, જેના કારણે અંતરિયાળ વિસ્તારોની અંદર રેડિયો, વાયરલેસ ટ્રાન્સમિશન, ટીવી રિલે સ્ટેશનો માટે સોલાર પેનલનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલ, કેલ્ક્યુલેટર, અહીંયા ફેન્ક્યુલેટર લખેલું છે પણ ફેન્ક્યુલેટર ના આવે, કેલ્ક્યુલેટર આવે. તેમજ ઘણા રમકડાઓમાં સોલાર સેલનો ઉપયોગ થાય છે. કેલ્ક્યુલેટરની અંદર તમે જુઓ સિટીઝનના જે મોટા કેલ્ક્યુલેટર આવે છે તેમાં જમણી બાજુ ઉપર એક કાચ જેવો પદાર્થ લગાવેલો છે, બરાબર છે. તો એ કાચની જે સ્લાઇડ લગાવેલી હોય એકચ્યુઅલી શું હોય છે? સોલાર સેલ. અને તમે થોડી વાર તડકામાં પડી રાખો તો ઓટોમેટિક શું થઈ જશે? ચાર્જ થઈ જશે. શું થઈ જશે? ચાર્જ. વિશિષ્ટ રીતે ડિઝાઇન કરેલી ધરતી છત પર સોલાર પેનલની ગોઠવણી કરી અને વધુમાં વધુ સૌર ઉર્જા આપાત કરવા તેનો ઉપયોગ કરવામાં આવે છે. એ આપણે આગળ વાત થઈ તે જ પ્રમાણે કે અગાસી પર અથવા ટેરેસ પર ઘણી જગ્યાએ સોલાર પેનલ લગાવેલી આપણને જોવા મળે છે. અને એ જે લગાવેલી સોલાર પેનલ આપણને જોવા મળે છે, બરાબર છે, તેની ઉપયોગ કરી અને આપણે ઘરની અંદર વિદ્યુત ઉર્જા મેળવી શકીએ છીએ. અને જો પુષ્કળ પ્રમાણમાં વિદ્યુત ઉર્જા આપણને મળતી હોય તો કંપની વાળા તેના આપણને પૈસા પણ આવે છે. એટલે ગુજરાત બોર્ડ વાળા હોય તો ગુજરાત બોર્ડ દ્વારા અથવા તો જીબી જે કહીએ છીએ તે અથવા ટોરેન્ટ પાવર દ્વારા આપણને પૈસા પણ મળે છે. તો આ વાત થઈ વિદ્યાર્થી મિત્રો સોલાર પેનલ વિશેની, સોલાર સેલ વિશેની આપણે વાત કરી. ઓકે,
તો મતલબ કે આજના લેક્ચરની અંદર બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે સૂર્ય ઉર્જા વિશે માહિતી મેળવી, ત્યાર પછી સોલર કુકર અને સોલર સેલ અને તેના ડીપની અંદર આપણે સોલર પેનલ વિશે માહિતી મેળવી. તો વિડીયોને બરાબર ધ્યાનથી જોવાનો છે, બરાબર છે. 1 થી 2 વાર અથવા તો સમજણ ન પડે તો 2 થી 3 વાર તેને બરાબર ધ્યાનથી જુઓ. તેમ છતાં પણ સમજણ ન પડે તો કોલ અથવા મેસેજ કરીને તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. થેન્ક યુ વેરી મચ.